अस्सलामुअलैकुम फैज़ ए चक्की वाला गर्ल्स हाई स्कूल सौदागर वार्ड सूरत धोरण 11 विषयनामाना मूळ तत्व प्रकरण 1 11 बैंक शिल्लक मेळ एनी अंदर विद्यार्थी मित्रों आपणे बैंक शिल्लक मेळ केवी रीते बनावानो छे एना दाखलाओ अने व्याख्याओ ये आपणे जोवाना छे। हवे आजना पीरियडनी अंदर आपणे मात्र थोड़ी थियरी जोईशुं अने नेक्स्ट पीरियड में आपणे दाखलाओनी शुरुआत करीशुं। तो विद्यार्थी मित्रों जे हूँ तमने अहीं करावुं छुं ए बधुं तमारे नोटमां लखवानुं छे। नोटमां लखाया पछी तेने याद पण करवानुं छे। तो विद्यार्थी मित्रों तमे आ सूचनाओने फॉलो करशो एवी हूँ आशा राखू छूँ। पासबुक, पासबुक शब्द तमे सांभळो ज छे। पासबुक एटले बैंकना चोपड़े रहेल वेपारीना खातानो उतारो के नकल। एटले के पासबुक ए बैंके पोतानी खातावहीमां राखेला वेपारीना खातामां बैंक द्वारा नोंधायेला व्यवहारोनी माहिती आपती चोपड़ी के पत्रक निवेदन। हवे विद्यार्थी मित्रों आपणे बैंक साथे लेवड़देवड़ करीए छीए। बैंक साथे लेवड़देवड़ करीए तो आपणे तो नोंध करीए छीए आपणा रोकड़मेळमां। याद होय तो रोकड़मेळ आपणे शीखी गया छे, एमां बैंक खानुं आपणे बनावता हता तो एमां तो एनी नोंध करीए ज छीए। परंतु बैंक क्यां करशे, बैंक पण एनी नोंध राखे छे तो ये आ पासबुकनी अंदर राखे छे। हवे आवे छे रोकड़मेळ। तो रोकड़मेळ ए वेपारीना चोपड़े बैंक खातुं एटले रोकड़मेळ। बैंक साथे जे व्यवहारो तमारा वेपारीना थया छे, आपणे पोते वेपारी समझी लईए के बैंक साथे जे व्यवहारो थया छे ते वेपारी नोंधे, ए ज्यां नोंधे ते एनो रोकड़मेळ। અહીં વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટરની અંદર બેંક સાથેના વ્યવહારો આપણે જોવાના છે। વેપારી બેંક સાથેના બધા જ વ્યવહારો રોકડમેળના બેંક ખાનામાં નોંધે છે। વિદ્યાર્થી મિત્રો આપણે રોકડમેળ શીખી ગયા છે એટલે આપણે ડિટેલમાં જોતા નથી। હવે વિદ્યાર્થી મિત્રો બેંક શિલક કોને કહેવાય? હવે બેંક શિલક મેળ શીખવાના છે તો આપણે સમજી લેવું પડે કે બેંક શિલક એટલે શું। તો વિદ્યાર્થી મિત્રો વેપારીના ચોપડે બેંક શિલક એટલે રોકડ મેળના બેંક ખાનાની આય બાજુના સરવાળાનો વ્યય બાજુના સરવાળા કરતાં વધારો। હવે તમે રોકડમેળ શીખી ગયા તો રોકડમેળની અંદર આપણે જ્યારે છેલ્લે ક્લોઝ કરતા હતા તો બાકી શોધતા હતા, તો બેંક ખાનાની બાકી સરવાળો કરીને પછી જે બાજુ ઘટતા ત્યાં લખતા બાકી આગળ લઈ ગયા। તો વિદ્યાર્થી મિત્રો જ્યારે આય બાજુનો સરવાળો એટલે કે ઉધાર બાજુનો સરવાળો જમા બાજુનો વ્યય બાજુના સરવાળા કરતાં વધારે હોય તો શિલક આવે। એટલે કે બેંક શિલક એટલે રોકડમેળના બેંક ખાનાના ઉધાર બાજુના સરવાળા પૈકી જમા બાજુનો સરવાળો બાદ કરતાં વધતી રકમ। એટલે ઉધાર બાજુ સરવાળો વધુ હોય અને જમા બાજુ ઓછો હોય, આય બાજુ સરવાળો વધુ અને વ્યય બાજુ સરવાળો ઓછો। હવે રોકડમેળ કે બેંક ખાતા પ્રમાણે ઉધાર બાકી એટલે બેંક શિલક, યાદ રાખજો। આ ખાસ તમારે યાદ રાખવાનું છે કારણ કે દાખલો ગણશું તો આપણે આ ધ્યાનમાં રાખવું પડશે। રોકડમેળ કે બેંક ખાતા પ્રમાણે ઉધાર બાકી, બેંક ખાતું એટલે આપણે રોકડમેળ જ સમજવાનું, રોકડમેળ કારણ કે આપણે બેંકનું જ શીખવાના છે। રોકડમેળ પ્રમાણે ઉધાર બાકી એટલે બેંક શિલક, ત્યારે આ શબ્દ યાદ રાખજો કારણ કે રોકડા આપણે નથી ધ્યાનમાં લેવાના આ ચેપ્ટરની અંદર, આપણે માત્ર બેંક સાથેના જ વ્યવહારો ધ્યાનમાં લેવાના છે। એટલે રોકડમેળ પ્રમાણે ઉધાર બાકી હોય તો બેંક શિલક। નેક્સ્ટ બેંક ઓવરડ્રાફ્ટ। બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું? જો બેંક સાથેની સમજૂતી મુજબ બેંકમાં રહેલી રકમ કરતાં વધારે રકમ ઉપાડવાની સગવડ મળેલ હોય
तो तेने बैंक ओवरड्राफ्टनी सगवड़ कहेवामां आवे छे। आ वारंवार तमने एक्जाम में पूछाय छे विद्यार्थी मित्रों, तो ज्यारे बैंक में आपणी सिलक छे एना करता वधु रकम उपाड़वानी आपणे सगवड़ लीधी होय तो एने बैंक ओवरड्राफ्ट कहेवामां आवे। जो तमे दाखला मुजब करता होय तो जो रोकड़ मेना बैंक खानानी व्यय बाजूनो सरवाळो आय बाजूना सरवाळा करता वधु होय तो जे तफावतनी रकम होय तेने बैंक ओवरड्राफ्ट तरीके ओळखवामां आवे छे। एटले तमने ख्याल हशे, तमे रोकड़ मेळ क्लोज करता हता तो रोकड़ मेळ क्लोज करता आय अने व्ययनो जे सरवाळो करो तो व्यय बाजू वधु होय अने आय बाजू ओछो होय, एटले के आय बाजू डिफरन्स पड़े तो तेने बैंक ओवरड्राफ्ट कहेवामां आवे छे। बैंक ओवरड्राफ्ट एटले रोकड़ मेळना बैंक खानामां जमा बाजूना सरवाळामांथी उधार बाजूनो सरवाळो बाद करता वधती रकम। એટલે રોકડમેળ કે બેંક ખાતા પ્રમાણેની જમા બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ। યાદ રાખજો, રોકડમેળ પ્રમાણે જમા બાકી હોય તો બેંક ઓવરડ્રાફ્ટ। આ બે વિકલ્પ આપણે જોયા છે, ધ્યાનમાં રાખજો। હજુ બે વિકલ્પ આવશે એ હું તમને ચારે ચાર વિકલ્પ એક સાથે સમજાવીશ નેક્સ્ટ પીરિયડમાં। હવે આપણે જોઈએ બેંક શિલક મેળ, જે આપણે ભણવાના છે તે એ શું છે બેંક શિલક, અને પાછો મેળ એટલે સિલકનો મેળ બેસાડવાનો છે। ટૂંકમાં એમ સમજો ને કે સિલકનો મેળ બેસાડવાનો છે। કેમ મેળ ક્યારે બેસાડીએ, કે જ્યારે એમાં તફાવત પડે તો જ મેળ બેસાડવો પડે। તો બેંક સિલક મેળ એટલે અમુક ચોક્કસ સમયે કે તારીખે રોકડમેળ પ્રમાણેની બેંકની બાકી, જે આપણે રોકડમેળ તૈયાર કરીએ છીએ તે આપણા ચોપડે વેપારીના ચોપડે, ને પાસબુક પ્રમાણેની બાકી એટલે જે બેંક તૈયાર કરે છે તે આ વેપારી છે, અને આ વેપારીનો ચોપડો રોકડમેળ અને બેંકનો ચોપડો પાસબુક, એટલે બંનેમાં જો તફાવત હોય એમની બાકી વચ્ચે, વિગતો વચ્ચેના તફાવતના કારણો દર્શાવતું પત્રક એમાં મેળ બેસાડવાનો છે। એટલે બેંક શિલક મેળ એ પત્રક છે, ખાતું નથી, યાદ રાખજો। વેપારીનો ચોપડો રોકડમેળ અને પાસબુક એ બેંકનો ચોપડો કહેવાશે, આ યાદ રાખવું પડશે। એટલે ફરીથી, બેંક શિલક મેળ એટલે અમુક ચોક્કસ સમયે કે તારીખે રોકડમેળ પ્રમાણેની બેંકની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી કે વિગતો વચ્ચેના તફાવતના કારણો દર્શાવતું પત્રક। નેક્સ્ટ, બેંક શિલક મેળ તૈયાર કરવાના હેતુઓ અને ઉપયોગિતા। તો કે મહત્વ, બેંક શિલક મેળ દ્વારા રોકડમેળ મુજબની બેંકની બાકી અને પાસબુક મુજબની બેંકની બાકી વચ્ચેના તફાવતના કારણો શોધી શકાય છે। તો બેંક શિલક મેળ ક્યારે, કે આપણે જ્યારે રોકડમેળમાં કંઈ નોંધાયું હોય, પાસબુકમાં ન નોંધાયું હોય, અથવા કે પાસબુકમાં નોંધાયું હોય અને રોકડમેળમાં ન નોંધાયું હોય, તો આ વચ્ચેના જે તફાવત પડે છે એ આપણે કારણો શોધી શકીએ છીએ। બંને બાકીઓ વચ્ચે આવતા તફાવતના કારણો શોધી શકાતા હોવાથી ભૂલો થઈ હોય તો તે માટે જરૂરી નોંધ, હિસાબી નોંધ, ભૂલ સુધારણા કરી શકાય છે। જો ભૂલો હોય તો તેની બીજી નોંધ લખી શકાય છે। જો કોઈ વ્યવહાર રોકડમેળમાં નોંધવાનો રહી ગયો હોય તો તેના વિશેની માહિતી મેળવી શકાય, તેની સાચી નોંધ કરી સિલકની જાણકારી મળી જાય છે। નંબર ચાર, જો રોકડમેળમાં કોઈ વ્યવહાર નોંધતા ભૂલ થઈ હોય તો તે પણ તરત જ જાણી શકાય છે અને ભૂલ સુધારી શકાય છે। દાખલા તરીકે મળેલ છે તો 5,000 હોય અને રોકડમેળમાં 500 જ નોંધાયો હોય તો એ ભૂલ પણ આપણે શોધી શકીએ છીએ, એટલે કે 4,500 રૂપિયા આપણે ઓછા નોંધ્યા છે, એની નોંધ આપણે કરી શકીએ। સિલક, બેંક સિલક મેળ બનાવવાથી સાચી બેંક બાકી જાણી શકાય છે। બેંક શિલક મેળ તૈયાર કરીએ એટલે આપણને છેલ્લે તફાવતના કારણો સુધારતા આપણને બેંકની જે સાચી બાકી છે એ જાણી શકીએ છીએ।
જે પાકા સરવૈયામાં દર્શાવવામાં આવે છે, જેથી ધંધાની સાચી આર્થિક પરિસ્થિતિનો ચિતાર મળી શકે છે. જો બેંકના કોઈ વ્યવહારમાં નાણાંની ઉચાપત કરવામાં આવી હોય તો તેની જાણકારી બેંક સિલક મેળ બનાવવાથી મળી જાય છે. 7. બેંક સિલક મેળ બનાવવાથી એકબીજાને સરભર કરતી ભૂલો શોધી શકાય છે. જો બંને બાકીઓ સરખી આવતી હોય તો તેનો અર્થ એ નથી કે ત્યાં કોઈ ભૂલ છે કે તફાવતનું કારણ નથી. ત્યાં પણ ભૂલ કે તફાવતનું કારણ હોઈ શકે જે એકબીજાને સામે સરભર કરી દેતી હોય છે. કોઈ વાર એવું પણ બને કે 500 રોકડ મેમાં પણ ઓછા નોંધાયા હોય અને 500 પાસબુકમાં પણ ખોટા નોંધાયા હોય, તો આપણે અહીં શું કરવાનું છે? ઓછા નોંધાયા હોય કે ખોટા નોંધાયા હોય તો એનાથી બાકી સરભર થઈ જાય, પરંતુ ભૂલ તો ભૂલ છે, એને પણ સુધારવી જરૂરી છે. 8. બેંક સિલક મેળ બનાવવાથી બેંકમાં ભરેલ પરંતુ નકારાયેલ ચેક અંગેની માહિતી મળે છે, તથા બેંકે આપણને ખાતે નોંધેલ વ્યાજ, કમિશન, ચાર્જિસ વગેરેની માહિતી મળે છે. એટલે કે અમુક વસ્તુ છે જે બેંક નોંધે છે, આપણને જાણ નથી કરતી, તો એ જાણ આપણને થાય ત્યારે એની નોંધ કરવામાં આવે છે. નેક્સ્ટ, રોકડ મેળ અને પાસબુક પ્રમાણેની બેંકની બાકીમાં તફાવત આવવાના કારણો. તો તફાવત આવવાના કારણો છે એના પરથી જ આપણે દાખલો ગણીશું. તો બેંકમાં ભરેલ પરંતુ બેંકે જમા નહીં કરેલ ચેકો. આપણે બેંકમાં ચેકો ભરી દીધા હોય અને બેંકે એ જમા ન કર્યા હોય તો અહીં તફાવત પડે છે. કારણ કે જ્યારે આપણે બેંકમાં રકમ ભરી દઈએ છીએ તો તેની નોંધ કરીએ છીએ, તો એ નોંધ બેંકે લીધી ન હોય તો તેનામાં પણ આપણને તફાવત પડે છે. નેક્સ્ટ, લખેલ પરંતુ ચૂકવણી માટે રજૂ નહીં થયેલ ચેકો. જ્યારે વેપારી પોતાના દેવાની ચૂકવણી કરવા કોઈ અન્ય વ્યક્તિને ચેક લખી આપે ત્યારે તેની નોંધ તરત જ રોકડમેળમાં જમા બાજુએ બેંક ખાનામાં કરવામાં આવે, જેથી રોકડમેળ પ્રમાણે બેંક સિલકમાં ઘટાડો થાય. પરંતુ જ્યાં સુધી જે વ્યક્તિને ચેક આપવામાં આવ્યો છે તે વ્યક્તિ તે ચેક બેંકમાં ચૂકવણી માટે રજૂ ન કરે ત્યાં સુધી બેંક તે ચેકની ચૂકવણી ખરેખર કરતી નથી. ત્યાં સુધી પાસબુકમાં એન્ટ્રી પડતી નથી એટલે ત્યાં સિલક ઘટતી નથી. તેથી ચેક લખી આપવો અને તેની ચૂકવણી માટે તે રજૂ થવો તે વચ્ચેના સમયગાળા માટે રોકડમેળ અને પાસબુક પ્રમાણે બેંક સિલકમાં તફાવત આવે છે. 3. ગ્રાહકે બારોબાર બેંકમાં જમા કરાવેલ રકમ. કેટલીક વખતે કોઈ ગ્રાહક વેપારીના ખાતામાં વેપારીની જાણ વગર બારોબાર બેંકમાં રોકડા કે ચેક ભરી દે છે, તેથી બેંક એ રકમ વેપારીના ખાતે જમા કરી દે છે, જેથી પાસબુક પ્રમાણે બેંક સિલકમાં વધારો થાય છે. પરંતુ આ બાબતની જાણ વેપારીને ન હોવાથી રોકડમેળમાં તેની નોંધ થતી નથી. એટલે પાસબુક પ્રમાણેની બેંક સિલક કરતાં રોકડમેળ પ્રમાણેની બેંક સિલક ઓછી રહેશે. 4. બેંકે ગ્રાહકના ખાતે ઉધારેલ વ્યાજ કે ચાર્જિસ. જો બેંકે કોઈ ચાર્જિસ, વ્યાજ વગેરેની રકમ વેપારીના ખાતે ઉધારી હોય તો તેની પાસબુકમાં નોંધ થાય અને સિલક ઘટી જાય. પરંતુ તેની નોંધ વેપારીને હોતી નથી એટલે વેપારી રોકડમેળમાં એની નોંધ કરતા નથી, એટલે બંનેમાં તફાવત આવે છે. બેંકે રકમ ઉધારેલ હોય પરંતુ વેપારીને ન જાણ હોય તો સિલક બેંક સિલક ઓછી રહે છે, કારણ કે રોકડમેળમાં બેંકે ઉધાર રકમની નોંધ કરવાની રહી જાય છે. આમ વ્યવહારોમાં બેંકે વસૂલ કરેલ વ્યાજ બેંક ચાર્જિસને ઉધાર કરેલ રકમોનો હોય છે. નેક્સ્ટ, બેંકે વસૂલ કરીને ગ્રાહક ખાતે જમા કરેલ રકમ જે રોકડમેળમાં નોંધાયેલ ન હોય. જો બેંકે વેપારી વતી અમુક રકમ વસૂલ કરીને વેપારીના ખાતે જમા કરી હોય
જેની માહિતી વેપારી પાસે ન હોય ત્યારે રોકડ મેં મુજબની બેંક શિલ્લક પાસબુક મુજબની બેંક શિલ્લક કરતાં ઓછી હોય છે. એટલે કોઈ રકમ બેંક ઉઘરાવે અને એ ત્યાં જમા કરે તો રોકડ મેમાં એટલી શિલ્લક ઓછી રહે છે, પાસબુકમાં વધી જાય છે. તો આ પણ એક તફાવત ઊભો થાય છે. જેમ કે વ્યાજ, કમિશન, ડિવિડન્ડ બેંક ઉઘરાવે અને જમા કરી લે છે. રોકડ મેમાં નંબર છ, રોકડ મેમાં નોંધેલ પરંતુ બેંકમાં ભરવાના રહી ગયેલ ચેકો. અમુક ચેકો આવ્યા હોય અને એની નોંધ થઈ ગઈ હોય પરંતુ બેંકને મોકલવાના જ રહી ગયા હોય. વેપારીને જ્યારે ચેકો મળે ત્યારે તે ચેક બેંકમાં ભરતા પહેલાં તેની નોંધ રોકડમેળમાં ઉધાર બાજુ બેંક ખાનામાં કરે છે, જેથી રોકડમેળ પ્રમાણેની શિલ્લક વધી જાય છે. પરંતુ આ ચેકો બેંકમાં ભરવા માટે મોકલ્યા જ ન હોય તો પાસબુકમાં એન્ટ્રી થતી નથી, એટલે પાસબુકમાં શિલ્લક વધતી નથી. એટલે અહીં બંને વચ્ચે તફાવત ઊભો થાય છે. બેંક શિલ્લક મેળ એટલે રોકડ મેળ અને પાસબુક બંને વચ્ચેના તફાવતોનું મેળ બેસાડવાનું છે. નેક્સ્ટ નંબર 7, બેંકમાં ભરેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ ચેકો. બની શકે કે બેંકમાં ભરી દીધા હોય પરંતુ ભૂલથી રોકડમેળમાં ન નોંધ્યા હોય, કોઈની પાસેથી ચેક આવ્યા હોય અને એને બેંકમાં મોકલી દીધા છે, એની નોંધ કરવાની વેપારી જ રહી ગયા છે. તો કેટલીક વાર એવું બને કે વેપારીએ પોતાને મળેલા ચેકો બેંકમાં ભરી દીધા હોય પરંતુ પોતે નોંધ કરવાની રોકડમેળમાં રહી ગઈ હોય. આ સંજોગોમાં બેંક ચેકની રકમ વેપારીના ખાતે જમા કરી દે એટલે પાસબુકમાં એન્ટ્રી થઈ જાય અને પાસબુકની શિલ્લક વધી જાય. રોકડમેળમાં નોંધ જ નથી થઈ તે ત્યાં શિલ્લક વધતી નથી, એટલે બંને વચ્ચે તફાવત ઊભો થાય છે. 8, લખેલ અને રજૂ થયેલ પરંતુ રોકડમાં નહીં નોંધેલ ચેકો. રોકડમેળમાં નહીં નોંધેલ ચેકો. કેટલીકવાર એવું બને છે કે વેપારી જ્યારે અન્ય વ્યક્તિને ચેક લખી આપે છે અને તેની નોંધ રોકડમેળમાં કરવાની રહી ગઈ હોય, એવું પણ બની શકે, ત્યારે પાસબુકમાં શિલ્લક ઘટી જાય કારણ કે બેંક ચૂકવી દે છે પરંતુ રોકડમેળમાં એની નોંધ જ નથી થઈ તો રોકડમેળમાં ઘટી નથી, ત્યારે પણ બંને વચ્ચે જે તફાવત ઊભો થાય તે આપણે બેંક શિલ્લક મેળની મદદથી દૂર કરી શકીએ. રોકડમેળમાં 9મો પોઈન્ટ, રોકડમેળમાં નોંધેલ પરંતુ વેપારીને આપવાનો રહી ગયો છે. આપણે નોંધ્યો છે, આપણે પોતે જ વેપારી છે, ચેક લખીને રાખ્યો હોય અને તેની નોંધ રોકડમેળની જમા બાજુએ થઈ પણ ગઈ હોય, શિલ્લક ઘટી ગઈ, પરંતુ વ્યક્તિને ચેક આપવાનો રહી ગયો છે, આપ્યો છે, તેને ચેક આપ્યો જ ન હોય, વ્યક્તિને ચેક આપવાનો છે પણ આપ્યો જ ન હોય, રહી ગયો છે, તો આ સંજોગોમાં બેંકની શિલ્લક રોકડમેળમાં ઘટી જાય છે પરંતુ પાસબુકમાં ઘટતી નથી, એટલે બંને વચ્ચે તફાવત ઊભો થાય છે. 10, બેંકે ચૂકવેલ પરંતુ રોકડમેળમાં નહીં નોંધેલ રકમ. અમુક સૂચના વેપારીની સૂચના મુજબ બેંક ચૂકવી દે છે, જેમ કે વીમા પ્રીમિયમ. ઘણીવાર વેપારી બેંકને અમુક નિશ્ચિત રકમ અમુક નિશ્ચિત હેતુ માટે બરોબર ચૂકવવાની બેંકને સૂચના આપે તો તે નિયત તારીખે તે બેંક ચૂકવી દે છે. માનો કે આપણું લાઇટ બિલ હોય, એટલે કે વીજળી બિલ, ટેલિફોન બિલ કદાચ બેંકમાંથી ભરાતું હોય તો એ વીમા પ્રીમિયમ કંઈ પણ આપણા વતી ચૂકવવામાં આવે અને એની જાણ આપણને નથી, એટલે કે વેપારીને નથી, એટલે રોકડમેળમાં નોંધ ન હોય, પાસબુકમાં શિલ્લક ઘટી જાય, ત્યારે પણ બંને વચ્ચે તફાવત ઊભો થાય છે. વટાવેલી હુંડીની નકારામણી જે રોકડમેળમાં નોંધાય નથી. જો વેપારીએ કોઈ હુંડી બેંકમાં વટાવી હોય તો શિલ્લક વધી હોય અને એ પાકતી તારીખે હુંડી નકારાય. જો હુંડી આવી હોય તો રોકડમેળમાં નોંધ્યું હોય, પાસબુકમાં બેંકમાં મોકલી હોય તો પાસબુકમાં બી નોંધ થઈ ગઈ, પરંતુ બેંકમાં નકાર આવી ગઈ પાકતી તારીખે તો એની નોંધ વેપારીને ન હોય, તો ત્યારે જો તે હુંડી નકારાય તો બેંક નકારામણી ખર્ચ સહિતની રકમ વેપારી ખાતે ઉધારે છે, તેથી પાસબુક પ્રમાણેની બેંક શિલ્લક ઓછી થાય છે. વેપારીને આ બાબત વિશેની માહિતી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તેની નોંધ રોકડમેળમાં કરવામાં આવતી નથી. તેથી રોકડમેળ પ્રમાણે બેંક શિલ્લક પાસબુક પ્રમાણેની બેંક શિલ્લક કરતાં વધારે આવે છે,
ને બંને સિલક વચ્ચે તફાવત ઊભો થાય છે. આવી તો ઘણી બધી ભૂલો હોય છે જે અન્ય ભૂલો હોય એ ભૂલો કરતા હોય છે, કે કદાચ રોકડમાં સરવાળો વધુ થઈ ગયો હોય તો સરવાળા અંગેની ભૂલો હોય શકે. તો સરવાળો કરવામાં કે બાકી આગળ લઈ જવામાં ભૂલ, રોકડના ખાનામાં નોંધવાની રકમ બેંકના ખાનામાં નોંધાઈ હોય, બેંકના ખાનામાં નોંધવાની રકમ રોકડમાં થઈ ગઈ હોય, રોકડમાં કે પાસબુકમાં કોઈ વ્યવહાર ખોટી રકમથી નોંધાયો અથવા ખોટી બાજુએ નોંધાયો હોય, ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે આ સિવાયના. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બેંક શિલક મેળ એટલે જ બનાવીએ છીએ. હવે બેંક શિલક મેળ તૈયાર કરવાની પદ્ધતિઓ, તો બે પદ્ધતિઓ છે. આ જે બધા કારણો છે એ કારણોના અનુસંધાનની અંદર જે બે પદ્ધતિઓ તૈયાર કરવામાં આવે છે તે નંબર એક ગાણિતિક પદ્ધતિ કે ઉમેરો બાદ કરોની પદ્ધતિ, અને બીજી છે ઉધાર જમા ખાનાની પદ્ધતિ કે હિસાબી પદ્ધતિ. આપણે બંને પદ્ધતિથી દાખલો જોઈશું, પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણે જે હિસાબી પદ્ધતિ છે, બીજી ઉધાર જમા ખાનાની પદ્ધતિ, એના દાખલા વધુ કરીશું. તમને જે યોગ્ય લાગે એ રીતે દાખલાઓ કરશું, આપણે બંને રીતથી દાખલા ગણાવીશું. તો ગાણિતિક પદ્ધતિ કે ઉમેરો બાદની પદ્ધતિમાં સામા પક્ષવાળાએ જે કર્યું હોય તે પ્રમાણે આપણે કામ કરવાનું. સામો પક્ષવાળો એટલે બે પક્ષ, રોકડમેળ અને પાસબુક. જો આપણે રોકડમેળને આપણો પક્ષ બનાવ્યો હોય તો પાસબુક જેમ કરે તેમ ચાલવાનું, અને પાસબુકને આપણો પક્ષ બનાવ્યો હોય તો પાસબુક જેમ કરે તેમ, અને રોકડમેળ જેમ કરે તેમ ચાલવાનું છે. તો આ રીતે આપણે બંને પદ્ધતિ જોઈશું. બેંક શિલકમેળ તૈયાર કરવા માટે જ્યારે ઉમેરો બાદ કરોની પદ્ધતિ કે ગાણિતિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે ત્યારે રોકડમેળ મુજબની બેંકની બાકી અથવા પાસબુક પ્રમાણેની બેંકની બાકીથી બેંક શિલકમેળ બનાવવાની શરૂઆત કરવામાં આવે. શરૂઆત બાકીથી થાય. બેંક શિલકમેળ ધંધા દ્વારા તૈયાર કરવામાં આવે છે. બે પક્ષકારો ધંધો અને બેંક, ધંધાનો ચોપડો એટલે કે વેપારીનો ચોપડો રોકડમેળ અને બેંકનો ચોપડો પાસબુક, આ બેને સરખાવવામાં આવે છે. આ રીતે કોઈ એક પક્ષ નક્કી કરવામાં આવે, રોકડમેળ કે પાસબુક, એ પ્રમાણે દાખલો શરૂ થાય. જે ચોપડાની સિલકથી આપણે બેંક શિલકમેળ બનાવવાની શરૂઆત કરીએ તે આપણો પક્ષ અને બીજો ચોપડો એ સામો પક્ષ. આ રીતે તમને મેં કીધું એ રીતે કે જો ધંધાનો ચોપડો આપણે વેપારીનો તો રોકડમેળ, તો સામેનો પક્ષ પાસબુક, અને જો આપણો પક્ષ પાસબુક તો સામેનો પક્ષ રોકડમેળ. આ પ્રમાણે પ્લસ માઇનસની ચિહ્નથી આપણે એને દર્શાવવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીત પણ ધ્યાનમાં રાખવાની છે, પરંતુ સામેવાળાઓ જેમ કરે તેમ, આ વ્યવહારમાં બી સામેવાળાને ત્યાં ટીવી આવ્યું હોય તો આપણે લઈ આવીએ ને, બરાબર છે? આજે સામેવાળાએ આવું કર્યું તો આપણે તેવું જ કરવાનું અનુકરણ. એટલે આ છે આ પદ્ધતિમાં. હવે જે ઉધાર જમાની પદ્ધતિ છે, ઉધાર જમાની રીતની અંદર બેંક શિલકમેળ બનાવવાની ઉધાર જમાની પદ્ધતિમાં બે ખાના હોય, ઉધાર અને જમા. રોકડમેળ પ્રમાણેની બેંકની ઉધાર બાકી એટલે સિલક, આ ચાર વસ્તુ તમને હું દાખલો કરીશ ત્યારે સમજાવીશ. કે રોકડમેળ પ્રમાણેની બેંકની ઉધાર બાકી તો બેંક સિલક એટલે ઉધારના ખાનામાં લખી દેવાની, અને રોકડમેળ પ્રમાણે જમા બાકી તો બેંક ઓવરડ્રાફ્ટ એટલે જમાના ખાનામાં લખી દેવાનું. એ જ રીતે પાસબુક પ્રમાણેની જમા બાકી તો બેંક સિલક જે જમાના ખાનામાં રકમ લખાશે, અને પાસબુક પ્રમાણેની બેંકની ઉધાર બાકી અથવા બેંક ઓવરડ્રાફ્ટ તો તે ઉધારના ખાનામાં નોંધાશે. આ રીતે આપણે શરૂઆત કરવાની રહેશે, બાકીથી જ શરૂઆત થશે. અને રોકડમેળ અને પાસબુક વચ્ચે જે તફાવત છે એ શોધવામાં આવે, તફાવતની રકમ ખરેખર કેટલી છે તેની નોંધમાં ઉધાર કરી હોય તો બેંક શિલકમેળમાં જમા કરવાનું. જો ઉધાર જમાની રીતમાં જે નોંધ ઉધાર થઈ ગઈ છે તો તેને જમા કરવાનું, અને જમા થઈ ગયો છે તો ઉધાર બાકી છે તો ઉધાર કરી દેવાનું છે. આ શબ્દ સાંભળી લેજો, કે જમામાં અસર આપણે કરી દીધી છે તો ઉધાર બાજુ લખી દેવાનું, અને ઉધાર બાજુ કરી હોય તો જમા બાજુ લખી દેવાનું. શોર્ટ એન્ડ સ્વીટ આ તમારે યાદ રાખવાનું છે. હવે નેક્સ્ટ પીરિયડમાં મળીશું, તો દાખલાઓ સાથે મળીશું. ઓકે, થેન્ક યુ.